નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ અર્ચના ક્રિએટર સ્ટુડિયોમાં। દોસ્તો, જેમણે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરી છે તેમને દિલથી ખૂબ ધન્યવાદ, અને જે ચેનલ પર નવા આવ્યા હોય તે ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને અહીં મળશે એડિટિંગ, ડિઝાઇનિંગ, કોલોગ્રાફી, સ્ટાઇલિશ ફોન્ટ, સોંગ મિક્સિંગ વગેરે વિશેના વિડીયા। આજના વિડીયામાં સરસ મજાના તદ્દન એવા નવા કોલોગ્રાફી આપવાના છે જે બિલકુલ નવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યા છે અને સરસ મજાના છે। આપણી ચેનલ ઉપર અવારનવાર આવા કોલોગ્રાફીના વિડીયા પણ આવે છે। તો સૌથી પહેલા તમે જે ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી તમને કોલોગ્રાફીના દરેક વિડીયા મળી શકે અને તમે અહીંથી આસાનીથી ફ્રીમાં કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકો। કોલોગ્રાફી ડાઉનલોડ કરવાની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, પરંતુ તેના પર એક પાસવર્ડ છે, જે પાસવર્ડ વિડીયાના કોઈ પણ ભાગમાં અલગ અલગ ભાગમાં બતાવવામાં આવશે, જેથી કરી વિડીયાને પૂરેપૂરો અને ધ્યાનથી જોજો, એક પણ સ્ટેપ મિસ ના કરતા, જેથી કરી તમને પાસવર્ડની ખબર પડે અને તમે અહીંથી કોલોગ્રાફી ડાઉનલોડ કરી શકો। કોલોગ્રાફી ડાઉનલોડ કર્યા બાદ તમે તમારા ગમે તે પર્સનલ રીતે યુઝ કરી શકો છો અને કોઈ બી જગ્યા ઉપર તમે વાપરી શકો છો, તેનો કોઈ ઇસ્યુ નથી। આ કોલોગ્રાફી આપણે ખુદ ડિઝાઇન કરીએ છીએ અને તમને અહીંથી બિલકુલ ફ્રીમાં આપીએ છીએ, એટલા માટે તમારો પણ હક બને છે કે વિડીયાને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, જેથી કરી હું પણ મોટિવેટ થાઉં કે તમારી માટે અલગ અલગ પ્રકારના કોલોગ્રાફી જે બિલકુલ ₹1 ચાર્જ લીધા વગર અહીંથી આપવામાં આવે અને હું નવા કોલોગ્રાફી ડિઝાઇન કરું અને તમને બિલકુલ અહીંયાથી ફ્રીમાં આપીશ। એટલે વિડીયાને લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા। અને જો તમને આ વિડીયો પસંદ આવતો હોય તો તમારા દોસ્તોમાં અથવા તમારા કોઈ બી ડિઝાઇનનું કામ કરતો હોય તો એ દોસ્તોને તમે શેર કરી શકો છો, અને જેથી કરી એમને પણ ખબર પડે કે ડિઝાઇનમાં આવતા સ્ટાઇલિશ ફોન્ટ અને કોલોગ્રાફી તે પણ યુઝ કરી અને સરસ રીતે ડિઝાઇનને એક લુક આપી શકે છે। જે કોલોગ્રાફી તમને અહીંથી મળશે તેવા કોલોગ્રાફી તમને યુટ્યુબ પર તમે સર્ચ કરશો તો ક્યાંય બીજે મળશે નહીં, અને જે મળશે તે આપણા જેવા કોલોગ્રાફી નહીં હોય। બાકી જે લોકો કોલોગ્રાફી, ઘણા મિત્રો કોલોગ્રાફીના વિડીયા બનાવે છે, અમુક મિત્રો કોલોગ્રાફી આપણા ચેનલ ઉપરથી ડાઉનલોડ કરી અને પોતાની ચેનલ ઉપર વિડીયો બનાવી અને આપે છે, તો તે કોપીરાઇટ કોન્ટેન્ટ બનાવી આપે છે, પણ તેના કરતાં ખુદનું બનાવી અને ડિઝાઇન કરી આપવું તેની મજા કંઈક અલગ જ હોય છે। એટલા માટે દોસ્તો, આપણે કોઈનું કોપી કરતા નથી અને તમને સીધા ખુદની રીતે ડિઝાઇન કરી આપીએ છીએ। બાકી બીજા પણ કોઈ પણ પ્રકારના પ્રોબ્લેમ તમારામાં આવતા હોય ડિઝાઇનિંગ, એડિટિંગ કે ડાઉનલોડ કરવામાં, તો તમે મને ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ કરી શકો છો। ત્યાંથી તમને મારો વોટ્સઅપ નંબર પણ મળી શકશે અને ત્યાંથી સીધા વોટ્સઅપમાં તમે મેસેજ કરી અને તમારા પ્રોબ્લેમનું સોલ્યુશન આપણે આપી દઈશું। તમને કોઈ પણ પ્રકારનું મટીરિયલ જોતું હોય તો પણ તમે ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો છો, અથવા તો વિડીયો જોઈ અને નીચે ડિસ્ક્રિપ્શનમાં તમામ પ્રકારના મટીરિયલ જે વિડીયામાં આપેલા હશે તે વિડીયાને તમે ત્યાંથી ડિસ્ક્રિપ્શનમાં આપેલ લિંક ઉપરથી ડાઉનલોડ કરી શકો છો। ઘણી યુઝમાં આવતી એપ્લિકેશનો પણ તમને આપણી ટેલિગ્રામ ચેનલ ઉપર મળી જશે, તો ટેલિગ્રામ ચેનલની લિંક પણ ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે, ત્યાંથી તમે જોઈન કરી શકો છો અને ત્યાંથી તમે એપ્લિકેશનો બિલકુલ ફ્રીમાં મેળવી શકો છો। તો વિડીયાને ધ્યાનથી જોઈ અહીંથી પાસવર્ડ મેળવી અને તમે કોલોગ્રાફી આસાનીથી ડાઉનલોડ કરી શકો છો। તો બસ, કોલોગ્રાફીનો પાસવર્ડ જાણવા માટે વિડીયાને આગળ જોતા રહો।